वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथा सांभळनारा बधा भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। श्री हरिचरित्रामृत सागर पुराठमू तरंग चौबीसमू अपने श्रवण करिए छे। चालू कथा प्रसंग में भगवान श्रीहरि वेहलाल गाम में जयसंग भाई अमीनना घरे पधारिया छे। प्रगट परमात्मानी पधरामणी थी अति प्रसन्न थयेला जयसंग भाई बन्ने हाथ जोड़ी गदगद कंठ थई भगवान श्रीहरिनी प्रार्थना करे छे। प्रभु आपे मने कृतार्थ कर्यो। अनंत अवतारों में जे ऐश्वर्य हतुं ए बधुं ऐश्वर्य अत्यारे आपे प्रगटाव्युं छे। देवोने जेना दर्शन दुर्लभ छे, ईश्वरोने जेनी प्राप्ति थती नथी, एवी मोटी प्राप्ति आजे आपनी कृपाथी मने थई छे। अने प्रभु आ कलयुग छे, आ कलयुगमां तो आवी प्राप्ति थवी ए तो अति कठण छे। केवो कलयुग छे एनी वातो करी रह्या छे। आजे एकादशीनो परम पवित्र दिवस छे। आजनी एकादशी एटले के स्वामीनारायण संप्रदाय में ऐतिहासिक एकादशी। बराबर 270 वर्ष पहला आजना दिवसे अत्यारे जेम आपणे सवारे सभा करीने बैठा छीए एम आ एकादशीना दिवसे वेली सवारे सभा में भगवान स्वामीनारायणे सद्गुरु रामानंद स्वामी अक्षर निवासी थया पोताना प्राण प्यारा सद्गुरुनी स्मृति में सौथी प्रथम ए विशाळ 14मानी सभा हती। त्यागी अने गृही समस्त सत्संग ज्यारे भगवान श्रीहरिनी निश्रा में प्रथमवार उपस्थित थयो छे। एकादशीना सवारना समये भगवान श्रीहरिए शीतलदास नामना झरणा परणाना ए त्यागी महात्मा जे रामानंद स्वामीना दर्शन करवा पधारेला भगवान छे एम जाणी भगवान ने भेटवा माटे मुमुक्षुता लईने आवेला। कृपा करी महाराजे कह्युं, साधु तमे रड़ो नहीं, अमे तमने हमणां दर्शन करावीए, तमे अमे कहीए एवुं बोलो। अने सौथी प्रथमवार ए महासभामां भगवान श्रीहरिए स्वमुखे स्वामी नारायण आ मंत्र आप्यो। जय स्वामी नारायण नाम लेसे तेना बधा पातक बाळी देसे छे नाम मारा
श्रुतिमां अनेक सर्वोपरि आजगणाय एक सर्वोपरि आजगणाय एक सर्वोपरि भगवान श्रीहरिनो आ सर्वोपरि उद्घोष स्वामी नारायण नाम वालू लागे स्वामी नारायण नाम सर्वोपरि श्याम छे नरवीर नाम सुंदर सुखड़ानु धाम वालू लागे स्वामी नारायण नाम। आजना दिवसे महाराजे आ मंत्र प्रगट कर्यो। आ मंत्र में जाने के आ सत्संगनो प्राण पूर्यो। आ मंत्र द्वारा भगवान श्रीहरि सदा आ सत्संग में प्रगट छे। स्वामी नारायण आ मंत्र ये मंत्रना अधिष्ठाता भगवान श्रीहरिनी स्मृति साथे एक वार पण बोलवामां आवे ने एक वार पण कलौ नास्त्येव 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 गतिरन्यथा हरेर्नामेव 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 केवलम। तुलसी जग में आय के कर लीजे दो काज देने को टुकड़ा भला लेने को हरि नाम। अपनी जीवा थी भगवान नु नाम जेटलू बोलाय एटलूज आपणू जीवन सार्थक छे। कलयुग में भगवान नी प्राप्ति माटेनो कलयुग ने तरवा माटेनो एक ज मार्ग छे नाम संकीर्तन। पूज्यपाद गुरुजीनी आज्ञाथी आपणा लोयाधाम मंदिर में नित्य सवारे आपणे अर्धो कलाक आ महामंत्रनी धून करीए छे। केटला वर्षोथी आ परंपरा चाले छे। घणीवार एकादशी होय शनिवार रविवार होय त्यारे आपणे पांच पांच छ छ बार बार कलाकनी अखंड धून आ मंदिर में वारंवार करीए छे। महापूजा वारंवार करीए छे। वाला भक्तो बीजा बधा साधन एवा छे महापूजा करवी होय त्रण कलाकनी आपणी पासे अवेलेबिलिटी होय साथे साथे मंदिर में आवीए स्नान करी पवित्र थईए त्यार पछी ए महापूजा करी शकीए छीए। त्रण कलाक बेसवू पड़े भगवाननुं नाम एक एवुं छे जेमां कोई साधन जेमां कोई सुविधा केवल हृदयना भावनी जरूर छे। सुगमं भगवन नाम जिह्वा स्ववस वर्तिनी तथापि नरकम यान्ति किमाश्चर्यम अतः परम। महाभारतना यक्ष प्रश्नना जवाबमां युधिष्ठिर जे वात करे छे के आ जगतमां आना करता मोटू आश्चर्य ध बिगेस्ट वंडर इन ध वर्ल्ड कयुं छे भगवाने सुगमम भगवन नाम भगवाननुं नाम सरळमां सरळ छे એમાં કોઈ તમે જુઓ એકદમ ભગવાનનું નામ સરળ સ્વામિનારાયણ કે અઘરું લાગે। સુગમમ ભગવન નામ જીહ્વા સ્વવસ વર્તિની જેનાથી ભગવાનનું નામ લઈએ છીએ જીભ ભગવાને એવી બનાવી છે એમાં એક પણ હાડકું મૂક્યું નથી જેવી વાળવી હોય એવી વળી શકે તેમ છતાં જીવ ભગવાનનું નામ લેતા નથી અને નરક સુધી જાય છે આનાથી મોટું બીજું કોઈ આશ્ચર્ય નથી। આપ સર્વે ભક્તો કથાવાર્તા સાંભળો છો પૂજ્યપાદ ગુરુજી શિક્ષાપત્રી ભાષ્યની કેવી અદ્ભુત કથા કરે છે। આ શાસ્ત્રોમાં માનવ કલ્યાણની માણસના હિતની નાનામાં નાની ઝીણામાં ઝીણી કેટલી વાતો લખી છે તમે જોઈ શકો છો। ગઈકાલની કથામાં સાક્ષી ત્રણ કરવા સાક્ષી કેવા હોય એને કરવા લેખ કેવી રીતે લખવો કેવા માણસ પાસે લખાવવો
કેટલી ઝીણી મહારાજે આજ્ઞા કરી છે, કોના માટે? આપણે આ લોકમાં સુખી થઈએ એના માટે. અને એ કથા પૂજ્યપાદ ગુરુજી કરે છે, આપણે શ્રવણ કરીએ છીએ. બસ આ બધી વસ્તુ આપણા જીવનમાં ત્યારે ઉતરશે જેટલી ભક્તિ કરીશું ને, ભગવાનનું નામ રટીશું ને, એટલું હૃદય નિર્મળ થશે. અને ભજનથી પવિત્ર થયેલું, નિર્મળ થયેલું હૃદય એ આ સાચી વાતને સમજી શકે, સ્વીકારી શકે. એટલા માટે કથા કરતાં પહેલાં મંગલાચરણ, તમે જોયું હશે મોટા મોટા સંતો ભક્તો કથા કરતાં પહેલાં 10-10, 15-15 મિનિટ, અડધો અડધો કલાક ધૂન કરે, પછી કથા શરૂ કરે. ભગવાનના નામથી પવિત્ર થયેલી બુદ્ધિમાં જ સાચી અને શાસ્ત્રની વાતો ઉતરે છે. બાકી આ કાને સાંભળીએ છીએ અને આ કાને કાઢી નાખીએ છીએ. મહાભારતમાં દુર્યોધને વાત કરી, આ એક દુર્યોધનની નહીં, બધા દુર્યોધનોની. 5000 વર્ષ પહેલાં એક દુર્યોધન હતો, અત્યારે તો ગામ ગામમાં નહીં દાદા, ઘર ઘરમાં, બધી જગ્યાએ. દુર્યોધને કહ્યું, જાનામી ધર્મમ ન ચ મે પ્રવૃત્તિ, જાનામ્ય ધર્મમ ન ચ મે નિવૃત્તિ. મને ખબર છે ધર્મ શું છે, પણ તેમ છતાં હું ધર્મના માર્ગમાં ચાલી નથી શકતો. કારણ શું? ભજન ખૂટે છે. શું ખૂટે છે? એટલા માટે ભગવાનનું નામ, એનું નામ છે મંત્ર. મનનાત ત્રાયતે યહ સહ મંત્ર. મનન કરવાથી, ચિંતન કરવાથી, રટણ કરવાથી, રક્ષા કરે એને મંત્ર કહેવાય. ઉત્તર ગુજરાતના ગોવિંદભાઈ નામના એક વ્યક્તિ અત્યારે જીવે છે. મહેસાણા બાજુ, મહેસાણા જિલ્લામાં એમનું એક નાનું ગામ છે, અત્યારે જીવે છે. એમની આ સત્ય ઘટના હમણાં થોડા વર્ષ પહેલાં પ્રકાશિત થઈ. એમનો ઘણો મોટો વેપાર કંદહારમાં, એટલે કે આજના અફઘાનિસ્તાનમાં હતો. થોડા વર્ષો પહેલાં આપ સર્વે જાણો છો, ટ્વિન ટાવર એટેક થયા. અલ કાયદાના તાલિબાન લોકો, એ આતંકવાદીઓએ એટેક કરેલા, જેના કારણે અમેરિકાએ આડેધડ હુમલાઓ કર્યા, મિસાઇલ છોડી. ત્યાં આખી દુનિયા જાણે છે એટલા બધા માણસો મરતા હતા, અને ત્યારે લોકો માઇગ્રેટ થતા હતા. દરેક લોકો દેશ છોડી પોતપોતાના મૂળ વતનમાં જતા હતા. એમાં એક મોટી ગાડીમાં ઇન્ડિયન લોકો બેસીને નીકળ્યા. બાય રોડ એ લોકો સરહદ પાર કરી અને ભારત પરત આવતા હતા. રસ્તામાં આતંકવાદીઓએ પકડ્યા દાદા. મંત્ર કેવો મહાન છે, કેટલો બળવાન છે. નહીં કલી કર મન ભગતે વિવેકુ, રામ નામ અવલંબન એકુ. નહીં કલી કર મન ભગતે વિવેકુ, નહીં કલી કર્મ ન ભગતે વિવેકુ, રામ નામ અવલંબન એકુ, રામ નામ અવલંબન એકુ. કળિયુગમાં બીજી કોઈ સાધના જાજી કામ નથી લાગવાની, કોઈ સાધના. તુલસીદાસજી મહારાજને પૂછો, ભગવાન વ્યાસ શ્રીમદ ભાગવતમાં એમને પૂછો, અરે આપણા શાસ્ત્રોમાં તમે જ્યાં જ્યાં નજર નાખો ત્યાં બધી જગ્યાએ બસ ભજન ખૂટે છે ને, એટલે જ આ બધી ઉપાધિ છે. થોડું ભજન વધારીએ, આદત પાડીએ, હાલતા ચાલતા ભગવાનનું નામ લઈએ. આતંકવાદીઓએ પકડ્યા, ગાડીમાંથી બધાને નીચે ઉતારી દીધા, હાથ પાછળ બાંધી દીધા, ઊંધા માથે બધાને નીચું ઘાલીને બેસાડી દીધા, ગાડીનો બધો સામાન લૂંટી લીધો. ગોવિંદભાઈ ઉતરતા હતા ને, ખબર પડી ગઈ જીવનનો છેલ્લો દિવસ છે. ખિસ્સામાં એક ભગવાનની મૂર્તિ હતી, એ નીચે મૂકી દીધી, બંને હાથ પાછળ બંધાઈ ગયા છે, નીચું જોઈને બેઠા છે. બે ચાર આતંકવાદીઓ ચારે બાજુ ગન પકડીને ઊભા છે.
આંખમાંથી ટપક ટપક આંસુ પડે છે. હવે માણસને સામે મૃત્યુ દેખાય ત્યારે પ્રાર્થના કેવી થાય? એ તો વિનયજી અનુભવ વિના ખબર ન પડે. હા, વેરી નાઇસ ડેફિનેશન ફોર ધ પ્રેયર. અ પ્રેયર શુડ હેવ નાઇસ હાર્ટ, નો વર્ડ્સ. પ્રાર્થનામાં ખરેખર શબ્દની નહીં, ભાવની જરૂર છે. અંત સમય દેખાય છે, સામે આતંકવાદીઓ ઊભા છે અને ભગવાનના ભક્ત છે જેણે પ્રાર્થના કરી. અચાનક શું થયું? એ ટુકડીનો જે સરદાર હશે એણે જોયું કે કોઈ પવિત્ર આત્મા છે, એની આંખમાં આંસુ છે. શું એને વિચાર આવ્યો? એના માણસોને કહ્યું કે આ બધા કોઈક પવિત્ર માણસો બેઠા લાગે છે, આવા માણસોને લૂંટવા એ આપણા ધર્મને ખિલાફ છે. આતંકવાદીના હૃદયમાં દયા પ્રગટી, હાથ છોડ્યા, બધાને ગાડીમાં બેસાડ્યા, જેની વસ્તુ લીધી હતી પાછી બધાને આપી દીધી. એટલું જ નહીં, સરહદ પૂરેપૂરી ક્રોસ થઈ ત્યાં સુધી જોડે આવીને ક્રોસ કરાવી ગયા. બોલો દાદા, મારનારા પણ તારનારા બની જાય, આ કામ કોણ કરે છે? ભગવાનના મંત્રથી, ભગવાનની ભક્તિથી થાય છે. આજની એકાદશી એટલે મંત્ર પ્રાગટ્યની એકાદશી છે. આપણે બધા મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ, બસ હાલતા ચાલતા ખાતા પીતા આપણાથી જેટલું થાય એટલું ભજન કરીએ. વાલા ભક્તો, પૂજ્યપાદ ગુરુજીએ પણ આપણને ભલામણ કરી છે, આજ્ઞા કરી છે. હમણાં મેં સંતો બેઠા હતા ત્યારે પણ વાત કરી, આપણા મંદિરમાં અડધો કલાક રોજ આપણે આ ધૂન કરીએ છીએ, ભજન કરીએ છીએ ને, એ લોયાધામ પરિવારના તમામ નાના મોટા ભક્તો એ સદા સુખી રહે એટલા માટે કરીએ છીએ. જે પરિવારો પોતાનો પરસેવો પાડી તનથી મનથી ધનથી આ લોયાધામ પરિવારમાં રાત દિવસ ઉજાગરા કરી સેવા કરે છે ને, એ ભક્તોના જીવનમાં કંઈક વિઘ્ન હોય, કંઈક દુઃખ હોય, એ બધા દૂર થાય એવા આશયથી સંતોને ગુરુજીએ આજ્ઞા કરી છે, એવરીડે અડધો કલાક ધૂન કરવી. કંડારી ગુરુકુલમાં થાય, લોયાધામમાં થાય, નાવલી ગુરુકુલમાં થાય, અમેરિકા લોયાધામમાં, બધી જગ્યાએ ધૂન થાય છે. તમે બધા ભક્તો પણ એ ધૂનમાં જોડાજો, નિયમ રાખજો. આવો, જેસંગભાઈ મહારાજને પ્રાર્થના કરે છે. બ્રહ્મ હોય પર બ્રહ્મ કી ઉપાસના કરની સેવ, સત્ય બ્રહ્મ સો જાનના ઓર અસત્ય હિટેવ. હે મહારાજ, બ્રહ્મ થઈ પરમાત્માની ઉપાસના કરે તે જ સાચો બ્રહ્મરૂપ છે, અને બીજા બધા તો ખોટા છે અને ખોટી ટેવવાળા છે. સત્યનું બહાનું લઈ જે પાપ કરે છે તે તો કુટિલ છે, અને ધર્મરાજા તો યમપુરીમાં તેની પાસેથી તલતલનો હિસાબ કરીને દુઃખ દે છે. જેસંગભાઈએ કળિયુગનું તાંડવ ચારે બાજુ અનુભવેલું. ધર્મની વાતો મોટી મોટી હતી, બ્રહ્મ અને પરબ્રહ્મની ઊંચી વાતો થતી હતી, પણ પાછળથી વર્તનમાં મીંડું હતું. વાતે કરી તોડે બ્રહ્માંડ રે, તો એ તૂટે નહીં યમદંડ રે, આવા જીવન એણે અનેક જોયેલા. ધર્મમાંથી આસ્થા લોકોને ઉડી જાય એવી દશા હતી, અને આ માયા પણ એવી બળવાન છે ને, એણે નક્કી કર્યું છે ઝીણા ઝાલવામાં નહીં માલ માટે મોટા ને જોશે. ભેખ પંડિત પિયર મારું રે, ત્યાં રહેવું લાગે મને સારું રે. કળિયુગમાં માયાનો પ્રવેશ એક રાજામાં થશે અને બીજા ધર્મગુરુમાં થશે. ધર્મની ગાદી ઉપર બેઠા હશે, કહેવાતા હશે ધર્મગુરુ, પણ બધા અધર્મના અખાડાઓ એણે શરૂ કર્યા હશે. આવું બધું જેસંગભાઈએ અનુભવેલું, જોયેલું, એટલે હૃદયની આ વેદના સાથે પ્રાર્થના કરે છે, પ્રભુ આ કળિયુગમાં ચારે બાજુ અસત્યનું તાંડવ મચ્યું છે, એમાં આપ જેવા ભગવાન, આવા એકાંતિક સાધુ, આવા એકાંતિક ભક્તોના અમને દર્શન થયા, પ્રાપ્તિ થઈ, આનાથી મોટી કઈ કૃપા.
અહોભાવથી પ્રાર્થના કરે છે. આપણે શ્રવણ કરીએ. કળિયુગમાં ચાર વર્ણના અને ચાર આશ્રમના જે મનુષ્ય કહેવાય છે, તેમણે પોતપોતાના ધર્મને તજી દીધા ત્યારે ધર્મપુત્ર હે પ્રભુ આપ પ્રગટ થયા છો. જેટલા મતો સંપ્રદાયો છે તે બધાને કળિયુગે જીતી લીધા છે. વર્ણોની પણ એક ગતિ કરી નાખી છે, કોઈ વટાળનો તો બાદ ગણતું જ નથી. એક જમાનો હતો વટાળ પ્રવૃત્તિ દાદા, એટલે વટલવું નહીં, વટલાવવું નહીં, એના માટે લોકો મરી મટતા. હવે આજે તો લોકોના મનમાં વિચાર જ નથી. અમુક શાસ્ત્રની વાતો, અમુક શાસ્ત્રની મર્યાદાઓ એટલી હદ સુધી તૂટી ગઈ છે લોકોના મનમાં, અરે સારા માણસોના મનમાં પણ વિચાર સુધા નથી રહ્યો. વટાળનો બાધ જે રાખે છે તે પણ ઉપરથી લોક દેખાવ પૂરતો રાખે છે. જ્ઞાતિનો અને સમાજનો થોડો ભય રાખતા હશે, પણ મનમાં તો કાંઈ ભય રાખતા નથી. લોકો પાપ કરવામાં નિર્ભય બની ગયા છે. કેવી વિચિત્રતા છે, હિન્દુ કોઈ અસ્પૃશ્યને અડે તો અભડાય એવી માન્યતા એ જમાનામાં, પણ અભડાયેલો તે માણસ પછીથી મુસલમાનને અડે તો શુદ્ધ થઈ જાય. આવા લોકોએ મળીને શુદ્ધિનું માપ કર્યું છે, પણ તેવામાં તો કળિયુગનો જ પ્રવેશ છે. ટૂંકમાં જે માણસને જેવી બુદ્ધિ, વેદ સત્શાસ્ત્રના અર્થ અવળા કર્યા પંડિતોએ પાપ માર્ગે જઈને, દરેક માણસે પોતાની માન્યતાને સિદ્ધાંતનું સ્થાન આપ્યું છે. દુનિયાભરમાં આવી જ રીતે પ્રામાણિકતા, શુદ્ધિ એનું માપ ચાલી રહ્યું છે. ઝાડે જઈને પાણી ન લેવું, 200 વર્ષ પહેલા દાદા લખાય છે. અમેરિકામાં શું છે આજે, 200 વર્ષ પહેલા લખાય છે. કળિયુગમાં આવું આવું બધું મહારાજ અમે જોઈએ છીએ. હવે અમેરિકામાં તો ઘરે ઘરે ઝાડે જઈને પાણી ન લેવું, યવનોને અડીને સ્નાન ન કરવું, જેટલા સૂતક છે તેને ક્યારેય પાળવા જ નહીં, આ બધું કળિયુગના પ્રવેશને લીધે થયું છે. શિક્ષાપત્રી ભાષ્યની કથામાં પૂજ્યપાદ ગુરુજી વાતો કરે છે ને, ધર્મ વિનાના જીવો એટલી હદ સુધી અત્યારે ધર્મની મર્યાદા તોડીને બેઠા છે. એને કેમ ધર્મની મર્યાદા સમજાવી, કારણ કે અધર્મને તો એણે પુણ્ય માની લીધું છે, અધર્મને તો એણે જીવન માની લીધું છે. દરેક માણસના મનમાં એવી ગ્રંથિ પડી ગઈ છે, ખોટું ન કરીએ તો હવે જીવી શકાય એવું છે જ નહીં, જીવવા માટે ખોટું કરવું જ પડે. અને પાછા દ્રષ્ટાંત કોનો આપે, ભગવાન કૃષ્ણનો. ભગવાન કૃષ્ણ ક્યાં સાચું બોલ્યા છે, લો શિવજીએ ભાંગ પીધી જ છે ને, કૃષ્ણએ ગોપીઓ સાથે રાસ કર્યો જ છે ને, પણ ભગવાન શ્રી કૃષ્ણ પહેલાં કાલીએ નાગ સાથે નૃત્ય કર્યું અને ત્યાર પછી ગોપી સાથે નૃત્ય કર્યું. એકવાર તો એના કોંડા જોડે નૃત્ય કરવા જાઓ. શિવજીએ ભાંગ પીધી બધાને દેખાય છે, એનું અનુકરણ થાય છે, પણ એ સદાશિવ ભગવાન ભોળાનાથ જેણે પેલા કાતિલ ઝેર પીધું અને એ ઝેરને પચાવવા માટે એણે ભાંગ પીધી, આજના લોકોને એકવાર તો ઝેર પીવાનું આપો. એટલા માટે શિક્ષાપત્રીમાં મહારાજે ખાસ ભાર સાથે આજ્ઞા કરી, મોટા પુરુષ હોય, કોઈ પણ મોટા પુરુષ, એણે આપણી બુદ્ધિમાં ન આવે એવું કોઈ કાર્ય કર્યું હોય, મહારાજ જેને અધર્મ શબ્દ વાપર્યો, અધર્મ તો આપણને દેખાતો હોય, પણ એવું કોઈ અકાર્ય હોય એનું અનુકરણ ક્યારેય પણ પોતે કરવું નહીં. બાળકોની શિબિર માટે હું પ્રેઝન્ટેશન બનાવતો હતો અને પ્રેઝન્ટેશન માટે મારો વિષય હતો ચાઇલ્ડ પેરેન્ટ રિલેશનશીપ. એ વિષય ઉપર બહુ સરસ ઘણા બધા સારા ઓનલાઈન આર્ટિકલ હું વાંચતો હતો, જેમાં ખ્રિસ્તી ધર્મના ઓનલાઈન આર્ટિકલમાં એક વાત બાઇબલના આધારે 4-5 વાર મેં વાંચી, ઓલવેઝ ઇમિટેટ ગુડ એક્ઝામ્પલ્સ ઓફ યોર પેરેન્ટ્સ. યુ અન્ડરસ્ટેન્ડ મી? બાળકે પોતાનું જીવન દિવ્ય બનાવવું હોય તો માતા પિતાએ કરેલી સારી જે વાતો છે એને જ તમે જુઓ. તમારા માતા પિતાની કોઈક વાતો સારી ન હોય તો એને તમે ભૂલી જાઓ, એને કાઢી નાખો. કળિયુગનો પ્રભાવ એવો વધ્યો છે
99 વાત સારી હોય એ કોઈ સ્વીકારવા તૈયાર નથી, એક નબળી વાત હોય તો એને સ્વીકારવા આખી દુનિયા તૈયાર છે. એમાં તો નખો જ નીકળ્યો છે ને જીવ પ્રાણી માત્રનો. વેદ સત્શાસ્ત્રના અર્થ અવળા કર્યા, પંડિતોએ પાપ માર્ગે જઈને ધન્ય હો ધર્મધ્વજ રોપ્યો. એ સમયે સ્વામિનારાયણે પ્રગટ થઈને આવી રીતે જયસંગભાઈ પ્રાર્થના કરે છે. એવી વાતો તો અનંત છે, અપાર છે. આપે પ્રગટ થઈને તે લોકોને બતાવી છે, ધર્મનો લોપ કરવો તે કંઈ સામર્થ્ય કહેવાતું નથી. બુદ્ધિએ કરીને તો લોકો આખા દેશને કબજે કરે છે. કોઈ ત્રિલોકીનો રાજા થાય તો શું છે, એવા તો ઘણા રાજા થઈ ગયા. સ્વયં ધર્મ પાળે અને બીજા પાસે ધર્મ પળાવે આવા લોકો તો દેવોમાં પણ દુર્લભ હોય છે. ભગવાન સ્વામિનારાયણ અક્ષરધામમાંથી આ પૃથ્વી ઉપર પ્રગટ થયા એનું કારણ આટલું જ હતું. આ પૃથ્વી ઉપર ધર્મ પણ હતો, ભક્તિ પણ હતી, જ્ઞાન પણ હતું, વૈરાગ્ય પણ હતા, પણ બધું છૂટું છૂટું હતું. કેવી રીતે હતું? જે ભક્તિવાળા હતા ને એ ભક્તિ એટલી બધી કરતા હતા, પણ ભક્તિના નામે પાપ પણ એટલું બધું થતું હતું. એટલી હદ સુધીના પાપ ભક્તિના નામે. આજે પણ દક્ષિણ ભારતની દેવદાસી પ્રથા, ગુરુજી હમણાં થોડા દિવસ પહેલાં વાત કરી હતી, કેટલી વિકૃત પ્રથા આજે પણ ચાલે છે. લાખોના લાખો જીવન એમાં કરમાઈ ગયા છે, ખલાસ થઈ ગયા છે. ભક્તિ હતી, દેખાડવા માટે ભાવ પ્રેમ બધું હતું, પણ પાછળ જે ભોગ વિલાસ હતા ને, જે પ્રપંચ અને પાખંડ હતા ને, હદ કરી અત્યારે એના કરતાં વધી ગયું છે. અત્યારે હજાર ગણું છે, બોલાય નહીં એટલું બધું છે. કોઈક જગ્યાએ ધર્મ હતો, જેમ કે જૈનોમાં થોડો ઘણો ધર્મ આપણને દેખાય, પણ સામે હાવ શૂન્યતા, શુષ્કતા. ભક્તિનું નામ નહીં, નિશાન નહીં, મંદિર મોટું દૈન હોય, મંદિરમાં આરતી નહીં, પૂજા નહીં, સેવા નહીં, કશું જ નહીં. કલ્યાણના માર્ગે દરવાજા ઉપર તાળા વાગી ગયા. ખાખી અખાડાના બાવમાં વૈરાગ્ય હતો, થોડો ઘણો દેખાતો હતો, આમ તો એ સાચો વૈરાગ્ય પણ ન કહેવાય. કપડાં ન પહેરે, પણ હાથમાં ચીપીઓ રાખે, ભાલું રાખે. અને એવા બાવા વિભત શબ્દ બોલે, અખાડાના એ બાવા ગમે તેવા રામ રામકી રાખે, બબ્બે ચાર ચાર દીકરા બોલો, દિગંબર હોય, કપડાં નહીં રાખવાના, સ્ત્રીઓ રાખવાની, છોકરા હોય. આ વિકૃત દશા ધર્મ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યની મહારાજે જોઈ. એટલા માટે શ્રીજી મહારાજ એકાંતિક ધર્મ લઈને પ્રગટ થયા. ભક્તિથી જ કલ્યાણ થાય આ મહારાજે સ્પષ્ટ પ્રતિપાદિત કર્યું. પણ કેવી ભક્તિ? ધર્મ જ્ઞાન અને વૈરાગ્ય સહિત જે ભક્તિ છે એ આત્યંતિક કલ્યાણને આપનારી છે. ધર્મ જ્ઞાન અને વૈરાગ્ય વિનાની જે ભક્તિ છે એ ભક્તિ ઉપર વિઘ્ન છે. વચનામૃત ગઢપુર પ્રથમનું 19મું. એટલા માટે સાગરના પાના પાના ઉપર મહારાજ જ્યાં જ્યાં પધાર્યા છે ત્યાં દરેક જગ્યાએ વાત આવે છે. આ વાત અનેક વાર આવી. કઈ વાત? ધર્મ પાળે છે એ સાચું સામર્થ્ય છે. ધર્મ પાળે છે એ સુખનો માર્ગ છે. ધર્મ પાળે છે અને બીજા પાસે પળાવે છે આવા સંત કે ભક્ત મળવા દુર્લભમાં દુર્લભ છે. જેનામાં જેટલી શક્તિ હોય, જેટલો અધિકાર હોય, તેણે તેટલા લોકોને ધર્મમાં રાખવા. ગુરુજીએ હમણાં થોડા દિવસ પહેલા કથામાં વાત આવી, પતિ પત્ની, ગુરુ શિષ્ય, પિતા પુત્ર, જેમાં પુત્ર અધર્મ કરે તેનો અડધો ભાગ એના પિતાને મળે છે. પણ એમાં ગુરુજીએ વિવેક બતાવ્યો કે પિતા પોતાની રીતે બધો પુરુષાર્થ કરે દીકરાને ધર્મના માર્ગે રાખવા, તેમ છતાં દીકરો ધર્મના માર્ગે ન ચાલે અને ખોટા રસ્તે જાય તો પછી એ પિતા દોષમાં ભાગી નથી થતા. સાંભળી તીની વાત? એટલે શાસ્ત્રની અંદર કેટલી નાની નાની વાતો છે. ધર્મ પાળવો પણ જરૂરી છે અને આપણી સાથે રહેતા હોય એને રોકીને ટોકીને પણ ધર્મના માર્ગે વાળવા એ પણ જરૂરી છે. ઘણીક વાર એને ન ગમે, આપણને પણ ન ગમે, તેમ છતાં પોતાની શક્તિ અને સામર્થ્ય પ્રમાણે બીજાને ધર્મમાં રાખવા એ પણ જરૂરી છે. કોઈ બ્રહ્માના જેવો ભૂપ હોય તો પણ તે ધર્મ પાળવનારા જેવો ન કહેવાય, તો બીજાની સામર્થ્યમાં શું કહેવું?
ધર્મનો લોપ કરવા માટે તો બધા તૈયાર છે, પણ ધર્મને રાખવો અને પાળવો એ મોટું સામર્થ્ય છે. જે વર્ણ અને આશ્રમ કહેવાય છે તેને એકા કાર્ય કરવા આવો આગ્રહ કેટલાક લોકો રાખે છે અને તેઓ યુક્તિ કરીને આગળ પગલાં મૂકે જાય છે, પણ એ યોગ્ય નથી. આજે ચારે બાજુ તમે જુઓ, ધર્મને તોડવા માટે કે તોડાવવા માટે પ્રયત્ન થઈ રહ્યો છે, ત્યારે ધર્મને પાળે અને બીજા પાસે પળાવે એવા ખૂબ ઓછા હોય. ભગવાન સ્વામિનારાયણે આ કળિયુગમાં એકાંતિક ધર્મ જે પ્રગટાવ્યો છે એનાથી આ સત્સંગ દિવ્ય છે. એનાથી આજે આ સત્સંગમાં અનેક જીવોને આત્યંતિક કલ્યાણનો માર્ગ મળી રહ્યો છે. કલી મે સાચો સતયુગ આયો, સ્વામી નારાયણ દેવ પ્રગટ ભયે. સ્વામી નારાયણ દેવ પ્રગટ ભયે, એ મુનિ સંગમ રમ જણાયો. કલી મે સાચો સતયુગ આયો, ચાર વર્ણ કે. કેવા સરસ નંદ સંતોએ કીર્તનો લખ્યા. ચારે ચાર વર્ણના લોકો ભગવાન શ્રીને આશ્રિત હતા. વડોદરા પાસે છાણી ગામની અંદર રહેતા ઉતરતામાં ઉતરતા જ્ઞાતિના એ ભાઈઓમાં આજે જે સત્સંગ છે ને, આજે અત્યારે ભગવાન સ્વામીએ આ કામ કર્યું. જૂનાગઢનો એક ગોવિંદ હતો, બ્રાહ્મણને ઘરે નોકરી કરે, ઉતરતામાં ઉતરતી એની જ્ઞાતિએ કરીને ઉતરતો હતો, પણ એનું કારણ શું હતું? એના કર્મ એવા હતા. ભગવાન સ્વામીએ વિચાર કર્યો, એના કર્મ જો મહાન થાય તો માણસ ચોક્કસ મહાન થાય. માણસ કર્મથી જ જન્મના જાય તે શુદ્ર કર્મણા દ્વિજ ઉચ્યતે. માણસ કર્મથી જ મહાન છે, કુળથી કોઈ મહાન નથી હોતો. આ કડવું સત્ય આપણા શાસ્ત્રોમાં હતું, આપણા શાસ્ત્રોને સ્વીકારી ન શક્યા. આ લોકોએ એવરીથિંગ મેરિટ બેઝ ઉપર કરી નાખ્યું. તમે જુઓ, અમેરિકાની આખી સિસ્ટમ મેરિટ બેઝ ઉપર ચાલે છે, ક્વોલિફિકેશન ઉપર ચાલે છે, એક્સપિરિયન્સ ઉપર ચાલે છે. એટલે તમે જો દરેક વ્યવસ્થા, પછી ગવર્મેન્ટની વ્યવસ્થા હોય, સેમી ગવર્મેન્ટની વ્યવસ્થા હોય, લોકલ વ્યવસ્થા હોય, પ્રાઇવેટ લિમિટેડ કંપનીની વ્યવસ્થા હોય, પણ કારણ શું છે? મેરિટ બેઝ છે, ક્વોલિફિકેશન બેઝ છે, જેના પરિણામે લૌકિક વ્યવસ્થાઓ અપડેટ થઈ રહી છે, સુધરી રહી છે. એનું પરિણામ આપણને ચોક્કસ અને સારું દેખાઈ રહ્યું છે. આધ્યાત્મિક વ્યવસ્થાઓમાં શું થયું? રિજિડનેસ, ઓર્થોડોક્સ ઇન્ક્લિનેશન્સ, જેના પરિણામે શું થયું? ડૉક્ટરનો દીકરો ભલે ડૉક્ટરના ઘરે જન્મ્યો હોય, પણ ડૉક્ટર કહેવાય? કહેવાય? એને ડૉક્ટર થવું હોય તો ભણવું પડે, સર્ટિફિકેટ લેવું પડે, ઇન્ટેન્સિવ કરવી પડે, એક્સપિરિયન્સ લેવો પડે. આટલું કર્યા પછી એ લીગલ ડૉક્ટર થઈ શકે. 30 વર્ષની જર્ની છે. અને આપણે ત્યાં બ્રાહ્મણને ત્યાં જન્મે એટલે એક જનોઈનો દોરો ખંભા ઉપર નાખી દીધો, પછી ગમે તે કરે તોય શું કહેવાય? આપણે મેરિટ બેઝને ચૂકી ગયા, ક્વોલિફિકેશનને ચૂકી ગયા. બ્રાહ્મણના ઘરે જન્મ થાય એવું શાસ્ત્રમાં લખ્યું નથી. જન્મના જાયતે શુદ્રઃ, મનુસ્મૃતિનો શ્લોક છે. કર્મણા દ્વિજ ઉચ્યતે, એટલા માટે બ્રાહ્મણ છે એને 8 વર્ષે ઉપનયન, જ્યારે ઉપવિત સંસ્કાર કરવામાં આવે, યજ્ઞોપવિત આપવામાં આવે, ત્યાર પછી એને બ્રાહ્મણત્વ મળતું. આવી આપણી પરંપરાઓ હતી. કમ્પલસરી બ્રાહ્મણે વેદ ભણવા પડે. બ્રાહ્મણેન નિષ્કારણો વેદો ધ્યેયો જ્ઞેયશ્ચ. વેદને ભણે, વેદને જાણે, ત્યાર પછી એને યજ્ઞોપવિત મળે. યજ્ઞોપવિત મળ્યા પછી એ ખરેખર બ્રાહ્મણત્વને ઉચિત થતો. આપણી બધી પરંપરા આવી હતી, પણ એ બધી પરંપરા આપણે ભૂલી ગયા. શાસ્ત્રોનું તો આપણને જ્ઞાન જ નથી. એમાં આપણા લોકોને બે જ બુક, એક પાસબુક ને ચેકબુક, ત્રીજી કોઈ બુકનું ખબર જ નથી. એટલા માટે આ શાસ્ત્રોમાં કેવી બધી વાતો છે આપણે જાણીએ. આવી રીતે જયસંગભાઈએ અનેક પ્રાર્થનાઓ કરી. ત્યારે શ્રીહરિએ કહ્યું, એક પરમેશ્વરનું ધાર્યું બધું થાય છે. આ દેહ છે તે જીવને માટેનું બ્રહ્માંડ છે. જીવનું રાજ્ય આ દેહ પૂરતું જ છે. એટલે દેહને ધર્મમાં નિયમમાં રાખવો અને પોતાના કલ્યાણનું કામ સાધી લેવું,
શ્રીજી મહારાજે જેસંગભાઈની આ બધી પ્રાર્થનાઓ સાંભળી એનો જવાબ, એનું સમાધાન એટલું જ કર્યું, જેસંગભાઈ આ તો કળિયુગનો સમય છે, કળિયુગનો પ્રભાવ હજી વધવાનો છે, હજી આ પૃથ્વી ઉપર અનાચાર અત્યાચાર દુરાચાર બધું જ વધવાનું, લોકો શું કરે છે એ નહીં, મારે શું કરવું છે આ વિચારો. કેવી સરસ મહારાજની વાત જુઓ, આ તો પરમેશ્વરનું ધાર્યું બધું થાય છે. આ મિકેનિઝમ ભગવાને શા માટે સેટ કર્યું ભગવાનને ખબર છે. જીવનું રાજ્ય આ શરીરમાં છે, માટે દેહને ધર્મમાં રાખવો, પોતાના કલ્યાણનું કામ સાધી લેવું, બીજા શું કરે છે, બીજા શું બોલે છે, બીજા શું વિચારે છે એનો વિચાર કરવો ને એ જ દુઃખનું કારણ છે. મારે શું કરવું છે, મારે શું બોલવું જોઈએ, મારે શું વિચારવું જોઈએ એનો વિચાર કરે છે ને એ સદા સુખી થાય છે. ગઈકાલની કથામાં સાંજે જે ગુરુજી વાત કરતા હતા ને, અહીંયા અમેરિકામાં આપણે રહીએ છીએ એટલે ઘણા સમયથી અંગ્રેજીના સારા વર્લ્ડ ફેમસ મોસ્ટ પોપ્યુલર પુસ્તકો વાંચવાના થાય. એટીટ્યુડ ધ માસ્ટર કી, આવા સારા પુસ્તકો તમે વાંચો એનો જેટલો સાર છે ને એ બધો સાર આપણી શિક્ષાપત્રીમાં આવી જાય. કાલે મને રાહી સાહેબે રાત્રે એક નાનું ગુરુજીની કથા સાંભળ્યા પછી મંતવ્ય મોકલ્યું કે સ્વામી, MBA 101 ખબર છે ને ક્લાસ છે, 101 MBA ક્લાસ, અમેરિકાના જે સારામાં સારા ટોપ લેવલના ક્લાસ કહેવાય ને, એમ કે 101 MBA ક્લાસમાં જેટલું નોલેજ નથી આપી શકાતું ને એટલું નોલેજ આજની એક દિવસની ગુરુજીની આ શિક્ષાપત્રી ભાષ્યની કથામાં આવી ગયું. બોલો, વિચારો તમે, અને ખરેખર વાત સાચી છે. અહીંના સારા સારા પુસ્તકો જાણ્યા પછી એમ થાય કે આપણા દેશના શાસ્ત્રોમાં જેટલું હતું એ આપણે ભૂલી ગયા. આ લોકોએ એ બધી વસ્તુ જીવતી કરી, લેંગ્વેજ ભલે અંગ્રેજીની હોય, સિસ્ટમ ભલે આધુનિક હોય, પણ એ જ બધી વાતો આ લોકો અત્યારે સ્વીકારે છે. કાલે વાત આવી હતી ઉદ્યમ કરવો, પોતાની શક્તિ, યથાશક્તિઉદ્યમ કાર્ય નિજ વર્ણાશ્રમોચિત, મહારાજના શબ્દો, પોતાના આશ્રમ પોતાનો વર્ણ એ પ્રમાણે પોતાની શક્તિને અનુરૂપ, બીજાનું જોઈને નહીં. આજે સરખામણીમાં જીવતો થયો એટલે પ્રોબ્લેમ છે ને બધા, એટલે મહારાજ કહે છે બીજાનું નહીં. જેસંગભાઈ, હવે તમને આ પ્રાપ્તિ થઈ છે, બસ આ પ્રાપ્તિનો જેટલો બને એટલો આપણે લાભ લઈએ અને આપણા યોગમાં કોઈક આવે એને ઓળખાવીએ. જીવ જગતમાં એકલો જ આવ્યો છે, એકલો જ જવાનો છે, માટે હવે બીજું બધું ભૂલી આ આત્માને ભગવાનના રંગે રંગી નાખવો એ લક્ષ્ય રાખો. સગા સંબંધી અપાર હોવા છતાં કોઈ જીવની સાથે જવાના નથી. ઈશ્વર કે ભય શરણ, એસે જો હરિજન તેહી, તાકુ જન્મહી મરણ, લખચો રાશી ન રહે તેહું. જે જીવ ઈશ્વરને શરણે ગયા છે, એવા જે હરિભક્ત છે, તેના જન્મને મરણ અને લખચોરાશી બધું ટળી જાય છે. ઈશ્વર કે ભયે શરણ, એસે જો હરિજન તેહી, તાકુ જન્મહી મરણ, લખચોરાશી ન રહે તેહું, લખચોરાશી ન રહે તેહું. શ્રી હરિએ આટલી વાત કરી તે સમયે રસોઈ તૈયાર થઈ, મુકુંદાનવરણી ત્યાં આવ્યા, હાથ જોડીને કહ્યું, મહારાજ થાળ તૈયાર છે, જમવા માટે પધારો, તરત જ સંતોની દરબારોની પંગત થશે, આપ જમી લો. એટલે પછી પીરસતા ફાવે ત્યારે શ્રીહરિએ કહ્યું, સંતો દરબારો પાર્ષદો બધા પંગતમાં બેસી જાઓ, હું હમણાં જ જમીને સહુને પીરસવા આવું છું. આમ કહીને શ્રીહરિ તત્કાળ ચાલતા થયા, એક હાથમાં રૂમાલ લીધો, ચરણોમાં ચાખડીઓ પહેરી, ઘૂઘરીઓ ઘમઘમ સંભળાતી હતી. શ્રીહરિએ એક પિતાંબર પહેર્યું હતું, બીજું ઓઢી લીધું હતું. નિપુણતાથી સોનાના બાજોટ ઉપર આવીને બેઠા, પાણીથી ચરણ ધોયા, રૂમાલથી ચરણને લૂછીને પ્રેમથી કોરા કર્યા, ભોજનોનો થાળ પીરસ્યો, સાકર નાખીને કંસાર બનાવ્યો, તેમાં તાજું ઘી ઘણું નાખ્યું, પાતળીને નાની રોટલી કરી હતી, તેને ઘીમાં ખૂબ બોળી હતી, તે સિવાય બીજા શાકભાજી ઘણા કર્યા હતા, તે બધું શ્રીહરિ જમતા હતા, તે સહુને ગમતું હતું, વડા, ભજીયા, પાપડ, ખારેક અને કેરીના અથાણા અને તેમાં આથેલી દ્રાક્ષ એવા બધા અથાણા પીરસ્યા હતા, ભાત ભાતના મેવા સોનાના કટોરામાં ભરીને થાળ મૂક્યા હતા. બધું સરસ થયું છે એમ રસરીત જણાવીને શ્રીહરિ તે બધું જમ્યા. વચનામૃતમાં મહારાજ એમ કહે, કોઈક વાતને અમે વખાણીએ છીએ, કોઈકને કુવખાણીએ છીએ, તે પણ કોઈકના સારા માટે. એક વિવેક છે, તમે કોઈકને ત્યાં જમવા જાઓ, કંઈક વસ્તુ સારી બનાવી હોય તો આપણે એને એપ્રિશિએટ કરીએ,
સમજો છો ને? શ્રીજી મહારાજની આ કદરદાની જે કળા હતી ને, કદર કરવાની કળા જે મહારાજની હતી ને, અફલાતૂન હતી. સાહિત્યિક ભાષામાં દાદ દેવી કહેવાય. શું કહેવાય એને? મહારાજ દાદ આપતા કોઈ પણ વાતને. પૂજ્યપાદ ગુરુજીમાં પણ એક કળા આપણને દેખાય. એક નાનો બાળક આવે ને, એની સાથે એટલા જ પ્રેમથી હસીને મળીને વાત કરશે એક નાના બાળક સાથે. અને એક જ્ઞાની આવે, કોઈ મોટો લોયર આવે, કોઈ મોટા મેયર જેવા આવે, એની સાથે પણ એટલા ગંભીર બનીને વાત કરી શકે છે. આ કળા કરોડોમાં કરોડોમાં કોઈકમાં જ હોય છે. આ ભગવાનની શક્તિ છે. વજ્રાદપી કઠોરાણી મૃદુની કુસુમાદપી. ભગવાન શ્રીહરિ આ રીતે રસરીત જણાવી સરસ થાળ થયો છે એમ બિરદાવીને જમ્યા. જેટલું લાવીને પીરસ્યું હતું તે બધું ભોજન શ્રીહરિ જમ્યા. દૂધ અને ભાતમાં સાકર નાખીને પછી જમ્યા. શ્રીહરિ જે જમ્યા તે બધો થાળ દરબારોને અપાવ્યો. વિવિધ પ્રકારના બધા મેવાઓને દેખીને દરબારો વિસ્મિત થઈ ગયા. સુરા ખાચર, મોકા ખાચર, એભલ ખાચર, જીવા ખાચર એ બધા દરબારોનો સમાજ એકઠો થયો. તે બધા પ્રસાદ મળવાથી અત્યંત પ્રસન્ન થયા. જમ્યા પછી શ્રીહરિએ હાથ અને મુખ ધોયા, મુખવાસ લીધો. પછી પંગતમાં પીરસવા આવ્યા ત્યારે સંતો સ્વામિનારાયણ ધૂન કરતા હતા. ભાઈ આજે સ્વામિનારાયણ મંત્ર પ્રગટ થયો છે, આપણે પણ મંદિરમાં આજે સાંજે વહેલા બધા ભક્તો પધારજો, ધૂન કરીશું. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રીહરિચરિતામૃત સાગરના અષ્ટમપુરમાં વહેલાલ ગામમાં શ્રીહરિ થાળ જમીને સંતો વગેરેને પીરસવા આવ્યા. એ નામે 24મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે.